वासुदेवाय। मंगलाचरण। श्री गुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानञ्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्रीविशाखान्विता च। प्रणाम मंत्र। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्ति वेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्तवृंदा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रीला प्रभुपाद की जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे कृष्ण सारे भक्तों ने। श्रीला प्रभुपाद की जय। हरे कृष्ण प्रभुजी। हरे कृष्ण। तो आज આપણે શરૂ કરશું લેવલ 2 નો શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય 10 જેનું નામ છે વિભૂતિ વર્ણન. એમાં બે ભાગ આપણે કમ્પ્લીટ કર્યા ગઈકાલે અને આપણે ત્રીજો ભાગ આજે કમ્પ્લીટ કરશું જેમાં આપણે 12 થી 18 શ્લોક એક ભાગમાં છે આપણે અને ઈ ભાગમાં કન્ટિન્યુ રીતે રહેશું આપણે જે 19 થી લઈને આપણે 34 શ્લોક 42 શ્લોક સુધી આપણે. હવે આપણે જોયું તો ગઈકાલે 11 શ્લોક સુધી કવર કર્યું. એમાં આપણે બે ભાગ હતા. એક પ્રથમ વિભાગમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આપણે ભગવાન શ્રી કૃષ્ણના ઐશ્વર્ય માટે ભગવાન શ્રી કૃષ્ણના મહત્તા વિશે આપણે સાંભળ્યું અને પછી આપણે ચતુશ્લોકી ગીતા સાંભળી 8, 9, 10 અને 11 શ્લોકમાં. તો હવે આપણે આ શરૂ કરીએ એની પહેલા કોઈ મને આપણે કહી શકશે કે આપણે 1 થી 7 શ્લોકમાં સમરાઇઝ તરીકે કેવી રીતે શું કવર કર્યું હતું જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અર્જુનને? થોડોક અઘરો પ્રશ્ન છે. હરે કૃષ્ણ. પ્રયત્ન કરી શકો પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. સાંભળવાની પ્રક્રિયા એક તો અને બીજું જ્ઞાન યોગ, વિજ્ઞાન યોગ, રાજગુહ્ય યોગ એ બધાનું થોડું સંક્ષિપ્તમાં. શ્લોક વાઇઝ મને સમરાઇઝ કોણ કરી શકશે? પ્રથમ શ્લોક થી લઈને જી રશ્મિ માતાજી આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ રશ્મિ માતાજી આપ બોલી શકો છો. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, પહેલા તો શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને સખા તરીકે સંબોધે છે અને કે છે કે તું સાંભળ, એટલે એને એકદમ ધ્યાનથી સાંભળવાનું કે છે અને આપણે સાંભળવાની કઈ 4 પ્રક્રિયાઓ પણ આપણે જોઈ ગયા હતા. પછી કૃષ્ણ ભગવાન એવું કે છે કે મારી ઉત્પત્તિ છે એ અને મારું જે મારા જે 6 ગુણ છે સંપત્તિ, ઐશ્વર્ય, શક્તિ એ કોઈ મનુષ્ય તો ઠીક પણ કોઈ દેવગણ પણ એને સમજી શકતા નથી અને સંત મુનિઓ કે મહર્ષિઓ પણ
એને જાણી કે સમજી શકતા નથી. પછી શ્રી કૃષ્ણ ભગવાન એવું કે છે કે જે મને જાણે છે એને બધા જ ભૂમંડળ ગોમંડળને જાણી લીધું છે, અને એ જે પાપ મુક્ત હોય છે, ઇન્દ્રિય નિગ્રહ કરે છે, મનો નિગ્રહ કરે છે, એ મને જાણી શકે છે. અને એવું કે છે કે જે મારામાં સતત મને સમર્પિત રહે છે, મારી સતત સેવા કરે છે, મારી ભક્તિ કરે છે, એને હું જ્ઞાન આપું છું, અને એ સતત ભક્તિ કરવાથી એને સ્વયં સ્ફૂર્ણથી મારા જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. એ ચતુશ્લોકીમાં વયું જાય છે, પહેલા 7 શ્લોકમાં એ નથી આવતું, પણ તો પણ બહુ સારો પ્રયાસ કર્યો આપે માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ અભિનંદન. ઘણો સારો પ્રયાસ કર્યો. આપણે ઓલમોસ્ટ આપણે લગભગ 4 શ્લોક સુધી આપ કવર કર્યું. તો હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ 1 થી 7 શ્લોકમાં શું કહે છે. કારણ કે આ આખા અધ્યાયમાં છે ને 1 થી 7 શ્લોક બહુ મહત્વના છે, અને એના પછી તો શું ચતુશ્લોકી ગીતા આવી જાય છે. ત્યાર પછી અર્જુનની શરણાગતિ જે આપણે જોશું 12, 13, 14, 15 શ્લોકમાં, અને પછી અર્જુન વિનંતી કરશે કે આપના ઐશ્વર્યને હું કેવી રીતે અનુભવી શકું અથવા જોઈ શકું, એ મને આપ પ્લીઝ વર્ણવો. જે ભગવાન શ્રી કૃષ્ણ 21 થી લઈને 38મા શ્લોક સુધી ડિસ્ક્રાઇબ કરે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ લાસ્ટમાં 39 થી લઈને 42 શ્લોકમાં સમરાઇઝ કરે છે. તો પહેલા 7 શ્લોકમાં જે છે આપણે જોઈએ, સંક્ષિપ્તમાં જોઈએ. સૌપ્રથમ પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ધ્યાનથી સાંભળ, સખા તરીકે સંબોધે છે, અને પછી કહે છે કે બધા જ્ઞાનોમાંથી પણ સૌથી વધારે ઉચ્ચતમ જ્ઞાન હું તને દેવા જઈ રહ્યો છું. એ પહેલો શ્લોક. બીજા શ્લોકમાં પછી કહે છે કે ભાઈ દેવગણ, ઋષિ અને મહર્ષિઓ બી મને જાણતા નથી, કારણ કે એ બધાનો સ્ત્રોત બી હું પોતે જ છું. પછી ત્રીજા શ્લોકમાં કહે છે કે ભાઈ જે લોકો પાપ રહિત અને જે લોકો મુક્તિ ને લાયક છે, એ લોકો મને અજન્મા, અનાદિ અને સર્વગ્રહના મંડળોમાં સ્વામી તરીકે જાણે છે. ત્રીજા શ્લોકમાં એ કહે છે. પછી ચોથા અને 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણા આ જીવ એટલે કે આત્માના 21 લક્ષણો અથવા 21 ગુણો વર્ણવે છે, અને એ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું બી મારામાંથી જ ઉત્પન્ન થાય છે. પછી છઠ્ઠા શ્લોકમાં, પછી એ આપણે થઈ ગયું ચોથા અને 5મા શ્લોકમાં. છઠ્ઠા શ્લોકમાં આપણે જાણીએ છીએ 4 આપણે મહર્ષિઓ જે બ્રહ્માજીના પુત્ર હતા, જે આજીવન બ્રહ્મચારી રહ્યા. પછી સપ્ત ઋષિઓ જેના ઉપરથી આપણા ગોત્ર આવે છે, અને ત્યાર પછી આપણે 14 મનુને સાંભળ્યા, જેમાં આપણે 7મા મનુના જીવનકાળ દરમિયાન આપણે અત્યારે બધા જીવિત છીએ. એ આપણે જાણ્યું છઠ્ઠા શ્લોકમાં. પછી 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધો મારો ઐશ્વર્ય જે છે, આ બધું જ મારું આપણે પ્રાગટ્ય કરવાની જે બધી પ્રકૃતિ છે, એ બધું જે લોકો જાણી જાય છે, એ મને કોઈ પણ શંકા વગર પૂરેપૂરી શ્રદ્ધા અને આસ્થાથી મારી ભક્તિમાં તલ્લીન થઈ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 1 થી 7 શ્લોકમાં આખું ચિત્રાંકન સમરાઇઝ કરી દે છે. પછી ચતુશ્લોકી ગીતા આવી જાય છે, જે વેદવ્યાસ મુનિએ આખા ગીતાના સારાંશ રૂપે આપણે ભાગવતમમાં ટાંકેલી છે. એ જ આપણે એઝ ઇટ ઇઝ આપણે લીધી. હવે 12મા શ્લોકથી આપણે છે ને અર્જુનની શરણાગતિ આવશે. આ બધું ચીજ ઓલરેડી ભગવાને ડિસ્ક્રાઇબ કરી દીધું, ભગવાને સમજાવી દીધું. એટલે હવે અર્જુન શું કહે છે, હવે આપણે એ જોઈએ. તો 12મા અને 13મા શ્લોકમાં અર્જુને કહ્યું આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન, દિવ્ય, આદિ પુરુષ, અજન્મા તથા મહાનતમ છો. બરાબર. આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણએ કીધી. એ અર્જુને એકો એક ચીજ 100% એડમિટ કરી, સ્વીકારી, અને કીધું કે આપ છો. એટલે કે બધી ચીજને એને સ્વીકારી અને ભગવાન શ્રી કૃષ્ણ સામે સમર્પિત કરી. પછી કે છે નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ તથા આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે, અને હવે આપ સ્વયં મને તેજ કહી રહ્યા છો. હવે આ અર્જુન કેવી રીતે કહે છે? આ પાછળ કહેવાનો અર્જુનનો સોર્સ શું છે? એકચ્યુઅલી આ એને ક્યાંથી આ રીતે ટાંકેલું કે ભાઈ નારદ, દેવલ, વ્યાસ જેવા સર્વ ઋષિઓ પણ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે? એને ક્યાંક તો વાંચ્યું હશે, ક્યાંક તો સાંભળ્યું હશે, કોઈકે તો એને કીધું જ હશે. તો જ અત્યારે કહે છે કે આ લોકો બધા પણ જે મોટા મોટા ઋષિઓ જે છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણે પહેલા બીજા શ્લોકમાં શું કીધું, જે બધા મોટા મોટા ઋષિઓ અને મહર્ષિઓ છે, એ પણ મારા વિશે સંપૂર્ણ જાણતા નથી, કારણ કે એ લોકો પણ મને એમનો બધાનો પણ સ્ત્રોત હું પોતે જ છું. એના સંદર્ભમાં આપણે એક એક્ઝામ્પલ બી લીધે તો, જેમાં આપણે આપણા પેરેન્ટ્સની એનિવર્સરીમાં કોઈ દી ન ગયા હોઈએ, અને કેવી રીતે બધા લોકો જયારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થવાના હતા ત્યારે દર્શન કરવા આવે છે દેવકી માતાના. તો આ અર્જુને ક્યાંથી કીધું હશે? એનો સોર્સ શું હશે આ કહેવાનો? કોઈ મને કહી શકે આ ચીજ? હરે કૃષ્ણ. હા, લક્ષ્મી માતાજી હેન્ડ રેઝ છે આપનો, બોલી શકો છો.
હા, પહેલા જ્યારે અર્જુન ના પ્રશ્ન હોય છે ત્યારે પરમેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન જ કહે છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છું. જ્યારે ગુહ્ય જ્ઞાન આપે છે ને ત્યારે એવું કહે છે. ઓકે માતાજી. હવે આ છે ને આમાં અર્જુન 3 જણના નામ લે છે, નારદ, દેવલ અને વ્યાસ. આપ માતાજી આપનો હેન્ડ ઓવર કરી શકો છો, નીચે કરી શકો છો. તો હવે છે ને આપણે અર્જુનનો આ કહેવાનો સોર્સ ક્યાંથી આવ્યો એ જોઈએ. આપણે ભગવાન શ્રી કૃષ્ણ હજી સુધી ક્યાંય નારદ, દેવલ, વ્યાસ મુનિના નામ નહોતા લીધા આપણે. તો આપણે ગુરુ ઈ ટાઈમમાં છે ને આપણે અર્જુન એ લોકો બધા આપણે ગુરુકુલમાં વિદ્યા લેવા જતા, જ્ઞાન લેવા જતા. તો એ લોકો બધા ગુરુ દ્રોણાચાર્યના આશ્રમમાં એમને ગુરુ તરીકે સ્થાપિત કરીને એ બધાના રાજગુરુ હતા અને એમની પાસેથી જ્ઞાન લે છે. તો એ લોકો જ્યારે જે જ્ઞાન લેતા હોય ને ત્યારે એમાં પણ છે ને એ ટાઈમમાં વૈદિક ગ્રંથોનું બધાનું જ્ઞાન આપવામાં આવતું, જેમાં આપણા વેદો, ઉપનિષદ એ બધાનું સામેલ થાય છે. અને એ બધી ચીજમાં છે ને આ બધી ચીજ વર્ણવેલી છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ અત્યારે જે ભગવદ્ ગીતા કહી રહ્યા છે, આપણે જાણી ગયા છે કે વેદ અને ઉપનિષદનો સારાંશ છે. એ જ ભગવાન શ્રી કૃષ્ણ સારાંશ રૂપે અત્યારે સંવાદ રૂપે અર્જુન અને શ્રી કૃષ્ણ વચ્ચેનો સંવાદ રૂપે ચાલે છે અને એ પ્રમાણે વર્ણવે છે. એટલે કે હવે આ બધી ચીજ સાંભળ્યા પછી છે ને અર્જુનને યાદ આવે છે, અરે આ ચીજ તો હું આપણે ગુરુકાળમાં જતો ત્યારે મેં બધું ભણેલું છે અને બધું મને યાદ આવે છે અત્યારે. એટલા માટે અહીંયા એ સંદર્ભ ટાંકે છે. આપણે જેમ કેમ હોઈએ કે ભાઈ ક્યારેક ક્યારેક અચાનક આપણે સ્કૂલમાં કે કોલેજમાં જતા હોઈએ, આપણને આગળના ક્લાસમાં હોઈએ ત્યારે પાછળના ક્લાસનું ક્યારેક ટીચર તરીકે પૂછે ને કે આમ ક્યાંથી આવ્યું, તરત આપણને ઓ હા આ જગ્યાએ મેં આ ભણેલું છે. એટલે આપણે કહે ને હા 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 યસ આઈ હેવ રેડ ઇટ, આઈ હેવ સીન ઇટ, આઈ હેવ લર્ન્ડ ઇટ, એવી તમે કહીએ ને હા મને યાદ આવે છે એ પ્રમાણે, તો પછી આપણે પ્રમાણે કહીએ. તો એ જ પ્રમાણે અર્જુન અહીંયા ટાંકે છે કે નારદ, દેવલ અને વ્યાસ જેવા સર્વ ઋષિઓએ, એટલે બધા મહાન ઋષિઓ બધા આપણા વિશે પણ આ સત્યનું સમર્થન કરેલું છે કે જે અમે લોકો જ્યારે ગુરુકુલમાં ભણતા હતા ત્યારે એ બધું અમે લોકો પ્રમાણે ભણ્યા હતા, જ્ઞાન મેળવેલું હતું. એટલે એના સંદર્ભમાં ટાંકીને અત્યારે આ વાક્ય અહીંયા અર્જુન વાપરે છે એ પ્રમાણે. અને પછી હવે એડ કરે છે અને હવે આ પોતે જ કહી રહ્યા છો. એટલે કે આ બધી ચીજ મેં બધી સાંભળેલી હતી ત્યારે એ પ્રમાણે શીખેલી હતી અને હવે ત્યારે આપ સમક્ષ આપની સામે આ પ્રમાણે બધું વર્ણવી રહ્યા છો. આ રીતે અર્જુન અહીંયા કહે છે અને બધું સંપૂર્ણ ચીજ 100% સ્વીકાર કરે છે, જે અર્જુન હજી આગલા 2 શ્લોકમાં બી કહે છે. તો 14મા અને 15મા શ્લોકમાં પણ અર્જુન જ પ્રમાણે કહે છે, એ કૃષ્ણ આપે મને જે બધું કહ્યું છે તે હું સર્વથા સાચું માની સ્વીકારું છું. એટલે કે 100% એક્સેપ્ટન્સ, ક્યાંય બી કિંતુ પરંતુ ઇફ એન્ડ બટ કાંઈ નહીં. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. જે ઓલરેડી ભગવાને બીજા શ્લોકમાં કીધું કે દેવગણ અને મહર્ષિઓ પણ મને આ રીતે ઓળખી શકતા નથી કારણ કે બધાનો સ્ત્રોત હું પોતે છું. એ રીતે તો અહીંયા પણ અર્જુન એ ચીજ જણાવે છે. પછી હજી 15મા શ્લોકમાં કહે છે, હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, બધાનું આપણું ઉદ્ભવ સ્થાન ઈ જ છે. હે સમસ્ત જીવોના સ્વામી, બધા ગ્રહ મંડળોના બી સ્વામી છે, બધા જીવોના બી સ્વામી છે. હે દેવોના દેવ, બધા દેવી દેવતાઓનો સ્ત્રોત પણ એ પોતે જ છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણે બીજા શ્લોકમાં કીધું. હે વિશ્વના સ્વામી, બધા ગ્રહ મંડળોના બી સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી આપ પોતાને જાણો છો. એટલે કે આ બધી ચીજ જે છે ભગવાન શ્રી કૃષ્ણે હજી સુધી કોઈને કીધી નહોતી, કોઈ જાણતા નહોતા, કોઈને ઓળખતા નહોતા. ખાલી થોડું ઘણું બધું જે બધા જ્ઞાન મેળવેલું હતું એ પ્રમાણે આપણે વાંચેલું હતું. તો એ પ્રમાણે અર્જુન અહીંયા હવે આ ચીજ એડ કરીને કે છે કે એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી, આપણે જાણી ગયા છે ભગવાન શ્રી કૃષ્ણની 3 શક્તિ છે. આપણે એક્સટર્નલ પોટેન્સી, ઇન્ટરનલ પોટેન્સી અને મધ્યસ્થ પોટેન્સી, એટલે મિડલ પોટેન્સી, એટલે કે બાહ્ય શક્તિ, આંતરિક શક્તિ અને મધ્યસ્થ શક્તિ. તો આમાં અર્જુન કહે છે કે આપ અંતરંગ શક્તિથી, એટલે કે આપણી આંતરિક જે શક્તિ છે એનાથી આવૃત છો અને આ રીતે જ આપ પોતાને જ આપની રીતે સરસ રીતે જાણી શકો છો. જ્યાં સુધી આપ સંપૂર્ણ રીતે બધાને અનાવૃત થઈને અથવા તો સંપૂર્ણ રીતે વર્ણવો નહીં ત્યાં સુધી આપના બારામાં કોઈ સર્વ રીતે સંપૂર્ણ રીતે જાણી ન શકે. એ રીતે અર્જુન અહીંયા બધું આપણે 12, 13, 14 અને 15મા શ્લોકમાં વર્ણવે છે. હવે પછીનો શ્લોકમાં આપણે જોઈએ 17મા શ્લોકમાં કહે છે, હે કૃષ્ણ, હે પરમ યોગી. હવે અહીંયા જ વધારે ને વધારે જાણવાની ઈચ્છા વ્યક્ત કરે છે અર્જુન. હે કૃષ્ણ, બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. અવાજ ઓછો આવે. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે.
એટલે કે અહીંયા હવે અર્જુન જાણવા માંગે છે કે હવે હું આપને કેવી રીતે જાણી શકું, ઓળખી શકું અને સતત આપનું જો મારે સ્મરણ કરવું હોય, ચિંતન કરવું હોય, જે અર્જુન જાણી ગયો છે કે હવે એ જ કરવું પડે આપણે. કારણ કે 8મા અધ્યાયમાં ભગવત પ્રાપ્તિમાંથી ભગવાન શ્રી કૃષ્ણે આપણને કીધું કે મરતી વેળા બી જે લોકો મને યાદ કરે અને એ અભ્યાસ બી એને કન્ટિન્યુઅસ કેળવેલો હોય આજીવન, તો જ એનું મૃત્યુ બી સુધરે. એટલે કે અહીંયા અર્જુન એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હું કેવી રીતે આપનું સતત સ્મરણ કરી શકું, કેવી રીતે આપનું ચિંતન કરી શકું, એ વિશે હું જાણવા માંગુ છું. એટલે પછી 18મા શ્લોકમાં કહે છે, હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હવે આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણે કીધેલી છે. એટલા માટે શું કહે છે કે ફરીથી આપ આખું રિપીટ કરો. આપણે જેમ ક્લાસમાં હોઈએ અને સર અથવા ગુરુજી હોય આપણને બધી ચીજ સમજાવી દે, પછી આપણને શું છે કે હા મોરલેસ બધું સમજાઈ તો ગયું છે, જે કીધું એ જ બરોબર છે, પણ હવે મારે આને માઇન્ડમાં ઉતારવું હોય અથવા મારે જલ્દીથી અથવા ઇઝીલી યાદ રાખવું હોય, એટલે આપણે સરને શું કહીએ, સર એક કામ કરો ને, એકવાર સરસ રીતે આખું ચીજ પહેલેથી લઈને છેલ્લે સુધી આખું ચેપ્ટર આખું સમરાઇઝ કરી મને સંભળાવો ને, કે કેવી રીતે એમાં મેઇન પોઈન્ટ ને બધું જે છે, તો મને આખી સરસ મજાનું યાદ રહી જાય. ઘણી વાર આપણે લોકો આવી રીતે રિક્વેસ્ટ કરતા, અને જેમાં સારો સ્ટુડન્ટ હોય ને એ હંમેશા છેલ્લે એ કાંઈક ને કાંઈક છે ને ગુરુ પાસેથી વધારે ને વધારે છે ને નીકાળવા માંગતો હોય, એક્સ્ટ્રાક્ટ કરવા માંગતો હોય, એટલે કે ખાણ ખોદી નહીં લેવા માંગતો હોય. એ જ છે ને એક સારા સ્ટુડન્ટની છે ને પહેચાન છે કે ભાઈ એને કંઈક ને કંઈક વધારે મેળવવું છે ગુરુ પાસેથી, અને મેળવીને એને પ્રાપ્ત કરીને એને પોતાની પાસે આચરણમાં રૂપે અથવા તો યાદમાં અથવા પોતાની સ્મરણ શક્તિમાં ઉતારવા માટે એને સહેલાઈથી સરસ રીતે યાદ રહી જાય એ પ્રમાણે એ ગુરુને હંમેશા કંઈક ને કંઈક વિનંતી કરે. અને ગુરુ બી છે ને આવા શિષ્યોની આવી વિનંતી માટે છે ને હંમેશા રાહ જોઈને જ બેઠા હોય કે હા એ મને આવીને કહે અને એ પ્રમાણે પછી એને પાછું ફરીથી કહો, અને અથવા તેમાં સરસ મજાનું જે છે, જે થોડું ઘણું મેં એકદમ ઇમ્પોર્ટન્ટ ચીજ અથવા કોઈ એવી ટ્રિક્સ હોય યાદ કરવાની કે બધાની જે મિસ આઉટ કરી દીધી હોય એ એને ફરીથી કહી દો. એટલે કે આમાં શું છે, બંને સારા ગુરુ અને સારા શિષ્યનું જયારે આવી રીતે સંયોજન થાય ને, ત્યારે એમાં શું છે, ફાયદો કોને મળે ખબર છે? બાકી જે બધા બી સ્ટુડન્ટ અથવા જે વિદ્યાર્થી હોય એ લોકોને ફાયદો મળે. તો અત્યારે શું છે, અર્જુને જે પ્રમાણે આ વિનંતી કરી ને ભગવાન શ્રી કૃષ્ણને, એના ફલ સ્વરૂપે છે ને આપણને બધાને અત્યારે ફાયદો મળશે કે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણે કેવી રીતે ભગવાનનું સ્મરણ કરી શકીએ, કેવી રીતે ચિંતન કરી શકીએ, એ બધી ચીજ આપણે બી જાણી શકશું આપણે. તો આ રીતે અર્જુન કહે છે, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ જેમ હું આપના વિશે વધુ સાંભળું છું, તેમ આપના શબ્દો રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. હવે આ જે સેકન્ડ પાર્ટ છે ને, એને પણ આપણે એક સરસ રીતે દ્રષ્ટાંત રૂપે સમજી લઈએ. માની લો બે ગાઢ મિત્રો હોય, અથવા આપણે કહી શકીએ કે લંગોટિયા મિત્રો હોય, અને એ જયારે ઘણા દિવસો પછી, ઘણા વખત પછી મળ્યા હોય અને એક સાથે એક જગ્યાએ બેઠા હોય અને બધા પોતપોતાની જૂની વાતો કરતા હોય, આમ થયું, તને ઓલું યાદ છે, તને આમ યાદ છે, તને ઓલા વખતે મેં આમ કર્યું તો આ વખતે મેં આમ કર્યું, બધું ન કરતા હોય, ડિસ્ક્રાઇબ કરતા હોય બધું. એવી જ રીતે અહીંયા છે ને ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન બંને મિત્રો અત્યારે મળેલા છે. ભગવાન શ્રી કૃષ્ણને પેલા શ્લોકથી છે ને આમ એકદમ ઓપન અપ થઈ ગયા છે કે હવે તું ધ્યાનથી સાંભળ, તું મારો હિતેચ્છુ છો, તું મારો મિત્ર છો, એટલે હું તને તારા હિતેચ્છુ રીતે તને સર્વશ્રેષ્ઠ જ્ઞાન આપીશ, જે બધા જ્ઞાન કરતા બી શ્રેષ્ઠ છે. એટલે ભગવાન અત્યારે ઓપન અપ થઈ ગયા અને બધું એ પ્રમાણે 1 થી 7 શ્લોકમાં વર્ણવ્યું, અને અર્જુને પણ એ પ્રમાણે બધું સાંભળ્યું. હવે બધું સાંભળ્યા પછી હવે છે ને જેમ બીજોનો મિત્ર હોય એ પ્રમાણે ઘણી વાર કે અરે આટલો મોટો મારો મિત્ર છે, એને આટલી બધું એના લાઈફમાં હાસિલ કર્યું છે, આટલું બધું એનું એચિવમેન્ટ છે, આટલી બધી મોટી એની મહાનતા છે, તો મારે તો એના માટે ઓર બધી જાણવાની હજી ઓર કોશિશ કરવી જોઈએ. ઘણા વખત પછી મળ્યા છે અને એવી રીતે અત્યારે બંને એકલામાં સરસ રીતે બધું ડિસ્કસ કરે છે. એટલે હવે શું, ઓલો બીજો મિત્ર શું કે ભાઈ ઠીક છે, આપ મને તમારું જરા રૂટીન શેડ્યુલ બતાવો ને, કે આપણે આપણા બધા માટે ટાઈમ તો લિમિટેડ છે, ઓછા સમયમાં આપણે આટલું બધું આપણે કેવી રીતે કર્યું, આપનો આટલો મોટો ઐશ્વર્ય, આપની આટલી મોટી મહાનતા, આ બધું મને સરસ રીતે ઓર વર્ણવો. એટલે કે અહીંયા એ રીતે અર્જુન વિનંતી કરે છે કે આપના વિશે હું જેટલું સાંભળું છું મને સંતોષ થતો જ નથી, અને એ જે આપ સંભળાવો છો મને, એ અમૃતને હું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. એટલે કે આ રીતે આપના બારામાં ઓર ને ઓર ડિટેલમાં જાણવામાં ઈચ્છું છું. આપણે બી ડેફિનેટલી એવી રીતે આપણા ફ્રેન્ડને કહીએ કે ભાઈ તે કેવી રીતે કર્યું, આ બધું તારું લાઈફનું શેડ્યુલ શું, તે આટલા શોર્ટ ટાઈમમાં આટલું બધું કેવી રીતે કર્યું. માની લો બીજો જે મિત્ર છે એ પ્રમાણે એને પણ સારી એવી ઉપલબ્ધિ કરેલી છે, પણ એટલા લેવલ સુધી નથી પહોંચ્યો. એની પણ જાણવાની ઈચ્છા થાય કે નહીં થાય?
એટલે એ રીતે આ રીતે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે કે મને આપનું ઐશ્વર્ય અને બધાનું ઓર સરસ રીતે વર્ણવો. હવે આના સંદર્ભમાં આપણે એક હજી દાખલો લઈએ. આપણે જેમ માની લો અત્યારે કોઈ અત્યારે ફાઇનાન્સ અથવા એ લાઈનમાંથી હોય તો જેમ આપણે ગવર્મેન્ટ લોકો શું છે ડિસ્ક્લોઝર સ્કીમ આપે કે ભાઈ ચાલો ડિસ્ક્લોઝર સ્કીમ આપું છું, જેની પાસે જે કાંઈ હોય બધું ડિસ્ક્લોઝ કરી દો ને એ પ્રમાણે આપણે આટલો ઇન્કમ ટેક્સ લાગશે કે આવી રીતે એમ લાગશે. આપણા ભારતમાં એવી ઘણી 2-3 વાર એવી રીતે ડિસ્ક્લોઝર સ્કીમ આપેલી છે. તો અહીંયા એ રીતે શું છે અર્જુન ભગવાનને શ્રી કૃષ્ણ કહે છે કે આપ આપના બારામાં બધું ડિસ્ક્લોઝ કરો, આપ આપના બારામાં મને બધું વર્ણવો, ઓર સરસ રીતે વર્ણવો, ઓર ડિટેલમાં વર્ણવો, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરે છે. તો આ રીતે અર્જુન જ્યારે વિનંતી કરે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ એ રીતે બધું સંપૂર્ણ રીતે વર્ણવે છે. અને આના સંદર્ભમાં છે ને આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ એક એક કરીને જ્યારે બધું દેખાડે છે એટલે 19મા શ્લોકમાં જ્યારે કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે. હવે આ શ્લોકને સમજવા માટે બી છે ને આપણે એક ફની દ્રષ્ટાંત લઈ લઈએ. ક્યારેક માની લો એવી રીતે કોઈ સાસુ વહુ બેઠા હોય અને એની મોટી વહુ હોય કે નાની વહુ હોય અને બહુ અને બંને વચ્ચે બહુ સારો મનમેળાપ હોય અને જ્યારે છે વહુ છે ને સાસુના વખાણ કરતી હોય કે આપ આમ કર્યું, આપ એમ કર્યું, આપની પાસે આમ છે, આપની પાસે એમ છે, એટલે સાસુ છે ને થોડી ઓર ખુશ થઈ જાય. એટલે પછી શું કરે કે ચલ હું તને આ દેખાડું, ચલ મારા ઓલા રૂમમાં ચાલ હું તને તિજોરી ખોલીને આ દેખાડું. એટલે કે શું કરે પછી હવે સાસુ પોતાની પેટી ખોલે, પોતાની તિજોરી ખોલે અને એમાંથી એક એક ચીજ કાઢીને એની વહુને દેખાડે. એવી રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા કહેશે કે ભાઈ હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત, એટલે જે માખા રશ્મિ માતાજી આપનો હેન્ડ રેઝ છે, કંઈ કેવું છે? હા, હરે કૃષ્ણ પ્રભુજી, સોરી ડિસ્ટર્બ કર્યા. પણ આ જે અર્જુન પૂછે છે કે કેવી રીતે તમારું ચિંતન કરું, તો એનો આન્સર તો પ્રભુ આપતા નથી. એનો આન્સર આપે છે પ્રભુ, આપણે જોશું આગળ. ઓકે પ્રભુજી. તો આવી રીતે પછી છે ને આપણે શું અલો દ્રષ્ટાંત લેતા હતા. હા, એ રીતે પછી શું કરે, સાસુમાં એને લઈ જાય રૂમમાં, તિજોરી ખોલે, આખું એનું ખોલે અને પેટી ખોલે અને દેખાડે કે હવે જો આ જો, ઓલું જો, આવી રીતે આ જો, આ દાગીના ને બધું જો. એવી રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ હવે 21મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી બધી પોતપોતાનું જે મુખ્ય જે છે એ બધાનું વર્ણન કરશે અને દેખાડશે અથવા સંભળાવશે. એટલા માટે કહે છે હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે, લિમિટલેસ છે અથવા તો ઇન્ફાઇનાઇટ છે. આપણે એ રીતે લઈ શકીએ, કારણ કે આને આપણે એક સીમિત રીતે ન લઈ શકીએ. ભગવાન શ્રી કૃષ્ણનું ઐશ્વર્ય અપાર છે, લિમિટલેસ છે એમની પાસે. જે આપણે ઓલરેડી આગલા પહેલા અધ્યાયમાં બી સરસ રીતે જાણી ગયા હતા. ભગવાન શ્રી કૃષ્ણના 6 ઐશ્વર્ય જે છે ટોટલી આપણે કહી શકીએ કે લિમિટલેસ અને એવી રીતે છે, અને એટલા જ માટે ભગવાન તરીકે કહેવાય છે. હવે આપણે જોઈએ 21મા શ્લોકથી લઈને 38મા શ્લોક સુધી, જે આપણે 3 સ્લાઇડમાં કવર કરશું. ભગવાન ક્યાં કેવી રીતે મોજૂદ છે એ રીતે વર્ણવે છે. તો સૌ પ્રથમ કહે છે કે આદિત્ય, ટોટલ 12 આદિત્ય છે. 12 આદિત્યમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું વિષ્ણુ રૂપે છું. અહીંયા 12 આદિત્યના નામ બી આપેલા છે કે સૂર્ય એટલે કે વિવાસ્વન, આર્યમાન, ત્વષ્ટ, સાવિત્ર, ભગ તથા મિત્ર, વરુણ, હંસા, ભૂષણ, ઇન્દ્ર અને વિષ્ણુ, જેમાં વિષ્ણુ પોતે છે એ રીતે કહે છે. પછી દરેક જેટલા પણ પ્રકાશમય ચીજ આપણને દેખાય છે એમાં સૂર્ય હું છું. પછી આપણે પવનદૂત એટલે કે આપણે આકાશ જે આપણે દેખાય છે એમાં 50 જાતના વાયુ છે. હવે આપણે સાયન્સ જે છે એ હજી સુધી બધા વાયુને ગોતી બી નથી શીખ્યા આપણે, કેટલા વાયુઓ છે એમાં. અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધા વાયુના જે દેવ છે એ મરીચી રૂપે હું છું બધામાં. પછી તારાઓ એટલે કે તારાઓમાં ચંદ્ર છું, બધા વેદોમાં સામવેદ છું, બધા દેવતામાં ઇન્દ્ર છું. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહેવા માંગે છે કે બધી ચીજમાં જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ અથવા તો જે મુખ્ય પાર્ટ છે અથવા જેનું વધારે પ્રભુત્વ છે એ દ્રષ્ટાંત રૂપે ટાકે છે કે આમાં તું મને આવી રીતે આમ જોઈ શક, અથવા તો આમાં તું મને આવી રીતે સાંભળી શક, અથવા તો આમાં તું આવી રીતે તું મને અનુભવી શક. એવી રીતે બધી ચીજમાં ટાકે છે. હવે આપણે એમ નથી લેવાનું કે આ ચીજમાં આ જ રૂપે ભગવાન છે.
એટલે કે એમ નહીં કે ભઈ બધા વેદોમાં સામવેદ જ મુખ્ય છે અને સામવેદ જ મેઇન છે, બાકી બધાનું ઇમ્પોર્ટન્સ નથી, એવી રીતે એમ નહીં. બધા વેદો ઇમ્પોર્ટન્સ છે, બધા વેદો છે ખાસ, પણ ભગવાન શ્રી કૃષ્ણે જેમ કીધું ને મુખ્ય ચીજ હું વર્ણવું છું, એટલે કે એક સિમ્બોલિક રૂપે બધાનું એક સિમ્બોલ તરીકે લઈએ ને આપણે, એક સેમ્પલ તરીકે જેને આપણે કહીએ ને કે ભાઈ આખો ઘણો બધો ગોડાઉનમાં માલ ને બધું હોય, પણ આપણે ટેસ્ટ કરવું હોય તો આપણે કહીએ ને ભાઈ એક સેમ્પલ તરીકે લઈ આવ ને, એમાંથી 2-4 પીસ લઈ આવ ને કસ્ટમરને દેખાડી દો. એટલે કે સેમ્પલ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એ બધા જેનો ઐશ્વર્ય અપાર છે અથવા ઇન્ફાઇનાઇટ છે, લિમિટલેસ છે, એમાંથી આપણને એક જે સેમ્પલ લઈ આવી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ રીતે દેખાડે છે અથવા સંભળાવે છે અથવા અનુભવ કરવાનું કહે છે. અને આમાં જ જે છે આપણે ભગવાન શ્રી કૃષ્ણની આપણે અનુભૂતિ કરી શકીએ છીએ. જે અર્જુન કહે છે ને કે ભાઈ આપનું ચિંતન કેવી રીતે કરી શકું, તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તને શેમાં હું તને દેખાડું, તને શેમાં હું તને સંભળાવું કે હું છું, અથવા શેમાં ચીજ છે તો તને દાખલા તરીકે આ બધી ચીજો આપું છું, આ બધી ચીજને બી જો તું એવી રીતે કર તો પણ મારું ચિંતન તારે કન્ટિન્યુઅસ થઈ જ જાય. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તારાઓમાં ચંદ્ર છું, વેદોમાં સામવેદ, બધા દેવી દેવતામાં આપણે ઇન્દ્રદેવ મુખ્ય ગણાય છે એટલે ઇન્દ્ર છું, પછી બધા ઇન્દ્રિયોમાં મન એટલે કે 5-6 ઇન્દ્રિય, આપણે 5 ઇન્દ્રિયો અને મનને બી સાથે તરીકે ટકાઈ જાય છે, જે આપણને ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં બી એક શ્લોકમાં હતું કે 6 ઇન્દ્રિયો જેમાં મન બી આપણે સામેલ છે, એવી રીતે વર્ણવેલું હતું. એટલે કે મન બી એમાં આવી જાય છે. પછી આપણે જે બધા જીવો છીએ એમાં આપણું જે બળ જે છે અથવા આપણું ચેતના જે છે એ આપણે આત્મા છે, એટલે કે જીવન બળ આપણું આત્મબળ જે આપણે કહીએ એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. બધા રુદ્રો આપણે ટોટલ 11 હોય છે, જે ભગવાન શંકરના શિવજીના રૂપ છે, એ આપણે એમાં શિવ પોતે હું છું, અને આ 11 રૂપોના નામ છે આપણે અહીંયા. યક્ષો અને રાક્ષસમાં કુબેર હું છું, પુરોહિતોમાં બૃહસ્પતિ છું, બધા સૈન્યપતિઓમાં કાર્તિકેય છું, પાણી અથવા જળનો જેમાં સ્ત્રોત છે બધામાં મહાસાગર હું છું, બધા ઋષિઓમાં ભૃગમ ઋષિ કરીને હું છું, સંપંદનનું એટલે કે આપણે વાઇબ્રેશન્સ, કંપન જેને કહીએ આપણે, એમાં ઓમ તરીકે હું છું, બધા પવિત્ર નામનો જાપ એટલે યજ્ઞ હું છું. હવે આપણે જેમ કહીએ ને કે આપણે હરિનામ આપણે જપ કરીએ છીએ તો કલયુગમાં જે આપણે મંત્ર જાપ છે એ જ આપણે યજ્ઞ કરીએ છીએ. તો આ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જો કન્ટિન્યુઅસલી મારું ચિંતન કરવું હોય તો તું યજ્ઞનું બી ચિંતન કર, અથવા હરિનામનો તું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે મહામંત્રનો તું કન્ટિન્યુઅસલી જાપ કર તો બી કન્ટિન્યુઅસલી મારું ચિંતન થઈ ગયું. એટલે કે બધી ચીજમાં એ જ રીતે હું છું. પછી અચલ વસ્તુમાં એટલે કે જેને આપણે કહીએ કે આપણે જંગમ વસ્તુ એટલે કે સ્થાવર વસ્તુ એટલે કે એ જગ્યાએ સ્થિર હોય, એટલે કે અડીખમ રીતે ઉભો હોય, તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હિમાલયની જેમ અડીખમ તરીકે ઉભેલો પણ હું જ છું. પછી બધા વૃક્ષોમાં અશ્વત્થ વૃક્ષ હું છું, બધા દેવતાઓના ઋષિ નારદ તરીકે હું છું, બધા દેવોના ગંધર્વો અથવા ગાયકો તરીકે ચિત્રરથાનું નામ લે છે ભગવાન શ્રી કૃષ્ણ. પછી બધા જે સંપૂર્ણ હસ્તીઓ એટલે કે મોટી મત્સ્ય ઋષિઓ મહર્ષિઓ બધા જે છે એમાં કપિલ મુનિ હું છું, ઘોડાઓમાં ઉષ્ચશ્રેક નામનો ઘોડો હું છું, હાથીઓમાં ઐરાવત તરીકે હું છું. પછી હજી કે છે આપણને બધા પુરુષોમાં રાજા તરીકે હું છું, બધા શસ્ત્રોમાં બધા દેવી દેવતાઓ પાસે શસ્ત્ર હોય છે, શસ્ત્રોમાં વજ્ર તરીકે હું છું, અને વજ્ર આપણે ઇન્દ્રનું શસ્ત્ર છે. આપણે ગાયોમાં સુરભી ગાય હું છું, પ્રજોપતિ જેનાથી થાય છે એટલે કામદેવ હું પોતે છું, સાપોમાં વાસુકી હું છું, નાગોમાં અનંતનાગ હું છું, જળચર દેવતામાં વરુણ હું છું. પછી વિદાય લેનારા પૂર્વજો આપણા જે પૂર્વજોને બધા જે છે એમાં આર્યમાં તરીકે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું છું, નિયામકોમાં યમ હું છું, રાક્ષસોમાં પ્રહલાદ છું, દમન કરનારાનો સમય છું, પ્રાણીઓમાં સિંહ છું, પક્ષીઓમાં ગરુડ છું, શુદ્ધિકરણમાં પવન છું, શસ્ત્ર ચલાવનારાઓમાં રામ છું, માછલીઓમાં મગર છું, વહેતી નદીઓમાં ગંગા છું, રચનાઓમાં શરૂઆત અને અંત મધ્ય પણ બધી જગ્યાએ હું જ છું. અને જે વિજ્ઞાન છે એટલે કે આધ્યાત્મિક જ્ઞાન વિજ્ઞાન જે છે એ પણ હું જ છું. તર્કશાસ્ત્રીઓ નિર્ણાયક સત્ય પણ હું જ છું, અથવા ન્યાય પણ હું જ પોતે આપું છું. બધા અક્ષરોમાં એ અથવા જે પહેલો અક્ષર આ રીતે હોય છે એ પણ હું જ છું. અને આપણે જે ગ્રામરમાં આપણે જે સંયોજન શબ્દો જેને કહીએ છીએ આપણે વ્યાકરણમાં એટલે કે દ્વંદ અને સમાસ પણ હું જ છું. બધા સર્જકોમાં બ્રહ્મા પણ હું જ છું. પછી કે છે સર્વભક્ષી એટલે કે બધાનો નાશ કરવા મૃત્યુ અને સર્જક પછીનો જે પુનઃસર્જન થાય છે એ પણ હું જ છું. અને ભાવિમાં જે કંઈ પણ થનાર સર્જક છું એ પણ હું જ છું. આપણે મહિલાઓમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ, ક્ષમા હું છું. એટલે કે આ આપણે 7 કેરેક્ટરિસ્ટિક્સ છે જે આપણે સ્ત્રીના લક્ષણો તરીકે વર્ણવેલા છે. એટલે કે એવું મતલબ નથી કે આ સ્ત્રીઓમાં જ હોય છે, પણ આપણે આને ફિમેલ જાતિ તરીકે આપણે આ બધા લક્ષણો આપણે ફિમેલ જાતિ તરીકે હોય છે, અને એ આપણે પુરુષમાં બી હોઈ શકે છે. આપણે
પછી આપણે કે છે સામવેદનો મંત્ર બૃહદ સામ હું છું, છંદોમાં ગાયત્રી મંત્ર હું છું, મહિનાઓમાં માર્ગશીર્ષ નવેમ્બર ડિસેમ્બર હું છું. આ મહિનો એટલા માટે કે છે ભગવાન શ્રી કૃષ્ણ, કારણ કે આ મહિનામાં આપણે શું બધાનું આપણે જે મળી હાર્વેસ્ટિંગ સિઝન કે ને, બધો જે પાક ને બધો લાગેલો હોય અને એનો પછી આપણે પાક આપણે એકઠો ભેગો કરીએ, આપણે જેને હાર્વેસ્ટિંગ સિઝન તરીકે કહેવાય છે. એક્ઝેક્ટ પ્રોપર વર્ડ શું છે મને યાદ નથી આવતો અત્યારે. અને એ ટાઈમમાં શું ખેડૂત ને બધા લોકો બહુ ખુશ હોય, કારણ કે એમાં બહુ સારો પાક ને બધો લણ્યો હોય અને એ લોકો એનો સરસ રીતે બધો પાક કાઢે. એટલા માટે બધા મહિનાઓમાં માર્ગશીર્ષ અથવા નવેમ્બર ડિસેમ્બર હું છું. બધી ઋતુઓમાં વસંત ઋતુ હું છું, જેમાં વધારે ઠંડી બી ન હોય, વધારે ગરમી બી ન હોય. બધી છેતરપિંડીમાં જુગાર હું છું, તેજસ્વીઓમાં તેજ વિજય સાહસ હું છું, મજબૂત એટલે કે જે સ્ટ્રોંગ છે એમાં જે શક્તિ છે એ પણ હું જ છું, અને વૃષ્ણવંશીઓમાં વાસુદેવ હું છું. આપણે બધા વૈષ્ણવ તરીકે કહેવાય, ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવ તરીકે કહે છે કે વાસુદેવ એમના પિતા હતા, એમને પણ હું જ છું. પાંડવોમાં પણ અર્જુન હું જ છું, ઋષિઓમાં વ્યાસ હું છું, વિચારકોમાં ઉષ્ણા અથવા શંકરાચાર્ય શુક્રાચાર્ય પણ હું જ છું. સજાઓમાં જે ન્યાય અથવા દંડ જે મળે છે એ પણ હું જ છું. વિજય શોધનારાઓનો નૈતિકતા પણ હું જ છું. અને રહસ્ય ચાલે આપણે જે ગુપ્ત રાખવાનું હોય તો આપણે મૌન તરીકે આપણે ગુપ્ત રાખી શકીએ, તે મૌન પણ આપણું ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે. અને જે જ્ઞાની જે છે એની પાસે જે જ્ઞાન છે એ પણ હું પોતે જ છું. એટલે કે આ બધી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જ બધી જગ્યાએ છું. એટલે કે બધામાં સેમ્પલ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 21મા શ્લોક થી લઈને 38મા શ્લોક સુધી એક એક ચીજ કાઢીને આપણને જે મુખ્ય મુખ્ય ચીજ હતી એ આપણી સામે રાખે છે. હવે આ બધું સાંભળ્યા પછી 39મા શ્લોકમાં આવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 39, 40, 41, 42 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમરાઈઝ કરશે. એટલે કે હવે આપનો જે પ્રશ્ન હતો ને કે ભાઈ આપણે કેવી રીતે ચિંતન કરી શકાય, આ બધું વર્ણવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ સમરાઈઝ કરીને આપણને કહે છે કે તને જ્યાં જોવું હોય, જ્યાં સાંભળવું હોય, જ્યાં અનુભવવું હોય, બધી જગ્યાએ હું જ છું. તું કોઈ પણ રૂપમાં તું મારું ચિંતન કરી શકે છે. પણ આપણે શું કે ભાઈ કોઈ પણ એક ચીજને આપણે ખોટી બાંધી લઈએ કે ભાઈ ચાલો મને આ ચીજ ફાવે છે એટલે આની આ રીતે હું આપણે ભગવાન શ્રી કૃષ્ણનું ચિંતન કરું તો એ મને એમાં કમ્ફર્ટેબલ છે ને ફાવે છે. અને એ આપણે જે કહીએ આપણે બહુ સીધું અને સરળ ઉપાય છે કે ભાઈ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો. અથવા તો આ બધી ચીજમાં બી જેને જે રીતે ફાવતું હોય એ પ્રમાણે પણ એ લોકો ચિંતન કરી શકે છે. પણ એ બધું ચીજ શું થોડું ઘણું ઇમ્પ્લિમેન્ટ કરવું આપણને ડિફિકલ્ટ થાય. અધરવાઇઝ ઘણા લોકો એવી રીતે ઘણા લોકો ઓમ ઉચ્ચારણ કરતા હોય છે, કંઈક ને કંઈક એવી રીતે કરતા હોય છે અને એ રીતે કન્ટિન્યુઅસલી ભગવાનનું ચિંતન કરતા હોય છે. હવે પછી 39મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે જે કાંઈ પણ આપણને અસ્તિત્વમાં દેખાય છે ઇન એક્ઝિસ્ટન્સ અથવા તો જેનું એક્ઝિસ્ટન્સ નથી અને જે ભવિષ્યમાં એક્ઝિસ્ટન્સ થવાનું બી છે એ બધામાં ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી કહી દીધું કે આગળ ફ્યુચરમાં બી જે ભવિષ્યમાં થવાનું છે એનો સર્જક પણ હું પોતે છું. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. સ્થાવર તથા જંગમ એટલે કે સ્થાવર એટલે કે મૂવિંગ અને જંગમ એટલે કે નોન મૂવિંગ. એટલે મૂવિંગ, નોન મૂવિંગ, લિવિંગ, નોન લિવિંગ, ચલ અચલ, ચર અચર, બધી ચીજમાં કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. એટલે કે બધી ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે અને ભગવાન શ્રી કૃષ્ણના સિવાય કોઈ ચીજ અસ્તિત્વમાં અથવા એક્ઝિસ્ટન્સમાં આવી શકતી નથી. જ્યાં સુધી એમની મરજી ન થાય, જ્યાં સુધી એમનો વાસ એમાં ન થાય, ત્યાં સુધી કોઈ ચીજ એક્ઝિસ્ટન્સમાં નથી આવી શકતી. પછી 40મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. લિમિટલેસ છે, ઇન્ફાઇનાઇટ છે, અનંત છે. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર હતો. જેમ આપણે જોયું ને એક સેમ્પલ રૂપે અથવા એક આપણે કહીએ ઇન્ડિકેશન, જસ્ટ એક સંકેત માત્ર એટલે કે એની એક તને સિગ્નલ અથવા ઇન્ડિકેશન અથવા સેમ્પલ તરીકે મેં તને બધું વર્ણવ્યું છે. કારણ કે આ બધી ચીજનો અનંત છે, ઇન્ફાઇનાઇટ છે, લિમિટલેસ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પછી હવે 41મા અને 42મા શ્લોકમાં કહે છે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. એટલે કે જે કાંઈ પણ અસ્તિત્વમાં બધી ચીજો જે છે, જે કાંઈ પણ ઐશ્વર્ય છે, જે કાંઈ પણ સારી ચીજો છે, જે કાંઈ પણ તેજસ્વી ચીજો છે, જે કાંઈ પણ મજબૂત ચીજો છે, એ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે એમના તેજના એક સ્ફુલિંગ માત્ર એટલે કે શું એક સ્પાર્ક રૂપે. હવે સ્પાર્ક રૂપે સમજવા માટે આપણે શું કરીએ, જેમ કે આપણે દીવાસળી હોય, દીવાસળીમાંથી એક આપણે કાંડી કાઢીએ અને એમાં જે સાઈડમાં બારૂદ હોય એ બારૂદમાં આપણે ખાલી એમાં સ્પર્શ કરીએ એટલે કે આપણે સ્પાર્ક થાય, દીવાસળી સળગવા માંડે અને એના પછી આપણને જે કાંઈ પણ આપણે ગેસ બેસ જે જલાવવો હોય એ આપણે જલાવવા માંડીએ.
એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ આખી આ સૃષ્ટિ ને બ્રહ્માંડ બધાનો જે સ્વામી હું છું, એ મારા ખાલી જે સ્પાર્ક રૂપે, જેમ આપણે દિવાસળીને ખાલી આમ સ્પાર્ક રૂપે ટચ કરાવી અને કેવી અગ્નિ નીકળી ગઈ, એવી રીતે આ બધું ઉદ્ભવેલું છે, બધું જન્મ પામેલું છે. હવે જેમ કે આજે દિવાસળી તો નથી રહી, આપણે જેમ કે લાઇટર લઈએ, તો લાઇટર જયારે આપણે જલાવીએ અથવા તો બટન દબાવીએ ત્યારે એક નાનકડો એમાં સ્પાર્ક થાય, અને એ સ્પાર્કથી અથવા એ સ્ફુલિંગ માત્રથી આપણે ગેસ નહીં જલાવો, એ જલી જાય આપણે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધું જે કરેલું છે આપણે, આખું જે સર્જન થયેલું છે, આખું જે બ્રહ્માંડ જે છે, એ બધું એક મારું સ્પાર્ક રૂપે અથવા સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવેલું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. પછી લાસ્ટ શ્લોકમાં 42 શ્લોકમાં કહે છે, પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? એટલે કે હવે જેમ પાછું આપણે આવી જઈએ બેક ટુ ઓલી ઓરિજિનલ પોઝિશનમાં. જે બે મિત્રો સરસ રીતે બેઠા છે, અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને વિનંતી કરી કે આપ મને સર્વસ્વ જણાવો. પછી એમાં આપણે ઓર બે દાખલા લીધા, જેમ ડિસ્ક્લોઝર સ્કીમ આવી, પ્લસ સાસુ એની વહુને બધું દેખાડે છે, એવી રીતે બધું ચીજ કરીને બધું કરી લીધું. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધું જાણીને તું, જ્ઞાનને જાણીને શું કરીશ તું આને? હું તો મારા એક અંશ માત્રથી, એટલે કે મારો પાર્ટ તરીકે, એક આપણે કહીએ ને કે આ ટીપ ઓફ ધ આઈસબર્ગ, એવી રીતે એક આંગળીના ટેરવા રૂપે આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરી રહ્યો છું. એટલે કે આ જે કાંઈ પણ જે કહું છું, હોઈ શકે તારા માટે બધું વધારે ને બધું હશે, પણ એ મારું એક ખાલી છે ને એક સંકેત માત્ર, એક ટીપ ઓફ આઈસબર્ગ અથવા એક આંગળીના ટેરવા રૂપે એક અંશ માત્ર છે ખાલી, કે જેથી હું આખા બ્રહ્માંડને ધારણ કરી રહ્યો છું, એનું પાલન પોષણ કરતા છું, એનો વિનાશ કરતા બી છું, અને ફરીથી પુનઃસર્જન કરતા બી હું જ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 42 શ્લોકમાં સમરાઈઝ કરીને કહે છે કે આ બધું ચીજ તને જાણીને એવો કઈ ફાયદો મળશે નહીં, કારણ કે આ બધું ચીજ તો મારો એક પાર્ટ તરીકે છે. આપણે તો અહીં આપણે અધ્યાય કમ્પ્લીટ થાય છે. આજનો અધ્યાય થોડોક આપણે પાઠ થોડોક નાનો હતો, કારણ કે લગભગ 21 થી લઈને 38 લગભગ 17 થી 18 શ્લોક જે હતા, એમાં ભગવાન શ્રી કૃષ્ણ જેનું ઐશ્વર્ય જે મુખ્ય રૂપ વર્ણવવાનું હતું એ એમાં વર્ણવે છે. અને આપણે જે અર્જુનનો જે પ્રશ્ન હતો કે કેવી રીતે આપણું ચિંતન કરી શકું, તો આપણે જે કાંઈ પણ આપણને દેખાય ને, બધામાં આપણે ભગવાનનો વાસ જોવાનો છે, ભગવાનની આપણે હાજરી જોવાની છે, ભગવાનની આપણે પ્રેઝન્સ જોવાની છે. તો પછી આપણને કોઈ પણ ચીજમાં છે ને આપણને કહીએ ને કે આપણે ડબલ માઇન્ડેડ અથવા કન્ફ્યુઝન અથવા દ્વિવિધા જેવું ન લાગે. જેમ આપણે જે પિક્ચર બી એક આપેલું છે આપણે, કે બધી ચીજમાં આપણે એક જ આત્માને જોવાનું છે, અને એ આત્મા બી શું છે, ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે ને, અને એ પણ એ આત્મા પરમાત્માનો જ અંશ છે. એટલે એવી રીતે જો આપણે બધી ચીજમાં અનુભૂતિ કરીએ, આપણને ઘણીવાર શું થાય છે, એવું થાય છે કે ભાઈ આ ચીજ સારી, આ ચીજ ખરાબ, આ ચીજ સ્વીકારવા લાયક છે, આ ચીજ આપણે અપનાવી ન જોઈએ. બધી ચીજમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. આપણી જોવાની દ્રષ્ટિ છે ને અલગ હોય છે, આપણો એટીટ્યુડ અલગ હોય છે, જોવાનો આપણો દ્રષ્ટિકોણ અલગ હોય છે, પણ ભગવાન શ્રી કૃષ્ણના વાસ સિવાય કોઈ ચીજ ન થાય. ઇવન ભગવાન શ્રી કૃષ્ણ એમ પણ કહે છે કે બધા ધ્રુતોમાં, એટલે કે છેતરપિંડીમાં જુગાર પણ હું જ છું. એટલે કે આપણે માની લો આપણી સામે એવો કોઈ દુષ્ટ અથવા દુવિચારી કોઈ મનુષ્ય આવી જાય, જે આવી પ્રવૃત્તિમાં બધામાં ઇન્વોલ્વ હોય, તો આપણે શું સમજવાનું છે, આપણે એ માણસને એવી રીતે નથી જોવાનું, એ પ્રવૃત્તિને બી આપણે એવી રીતે નથી જોવાનું, પણ આપણે શું જોવાનું છે, ત્રિગુણી માયાનો પ્રભાવ હેઠળ જોવાનું છે, કે ત્રિગુણી માયાના હેઠળ એ આવી પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થયેલો છે, અને એવી રીતે એ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થઈને આવી રીતે બધાનું આપણે વિનાશને એવી રીતે સર્જે છે. જેમ આપણે અત્યારે લાઈવ એક્ઝામ્પલ લઈ લઈએ, અત્યારે રશિયા અને યુક્રેનનું જે બધું યુદ્ધ ને બધું ચાલી રહ્યું છે, તો આપણે છે ને, આપણે કૃષ્ણભાઈ ભાવનામૃત જો આપણે સાચા રીતે હોઈએ ને, તો આપણે કોઈ માણસને છે ને આપણે ખોટા કહેવાનો અધિકાર નથી, આપણે અથવા તો નિર્દય કહેવાનો બી અધિકાર નથી, અથવા તો ક્રૂર કહેવાનો બી આપણે અધિકાર નથી. આપણે શું છે, બધામાં એક જ આત્મા જોવાની છે, કે ભાઈ જેવા સમય છે, સંજોગ છે, એ માણસ એવા ગુણ રીતે પ્રભાવિત થયેલો છે, અને એવી રીતે આ બધા જે વિનાશકારી જે બધા સર્જનો બધા થયેલા છે, કારણ કે અત્યારે માની લો ન્યુક્લિયર બોમ્બ કે એટેક ને કઈ બી કરે, તો એ પણ તો ભગવાન શ્રી કૃષ્ણના સંયોજન દ્વારા જ બધું થયેલું છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કીધું, બધામાં મારી હાજરી છે. આપણે તો એમાંથી પણ કંઈક એવું સારું થવાનું હશે.
ભગવાનની મરજી પ્રમાણે જ થાય છે. આપણે એ પણ છે ને સરસ રીતે જાણશું કે જ્યારે આપણે આગલા અધ્યાયમાં જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્યારે પોતાનું વિશ્વરૂપ દર્શન દેખાડશે અને એમાં આપણને 2 શ્લોક એવા પર્ટિક્યુલર છે કે જેના ઈ શ્લોકને પ્રેરણારૂપી લઈને એટમ બોમ્બનું આવિષ્કાર થયું અને ઈ એટમ બોમ્બ કેવો મોટો વિનાશ સર્જી શકે એ પણ ઈ શ્લોકમાં આપણે આવેલું છે, જે આપણે 11મા અધ્યાય આગલા અધ્યાયમાં જાણશું. એટલે કે બધામાં ભગવાન શ્રી કૃષ્ણનો એવી રીતે વાસ છે. આપણે જે કાંઈ પણ સમજવાનું છે એ રીતે લેવાનું છે કે ભાઈ બધી એમની અનુભૂતિ બધી અને એમની હાજરીના રૂપમાં થાય છે. હોઈ શકે આમાંથી કોઈક એવું સારું સર્જન થવાનું હશે અથવા તો આ જે અત્યારે વિનાશ થઈ રહ્યો છે એ પાછું કોઈક આવું બીજું પુનઃસર્જન સારા માટે કંઈ થવાનું હશે. એટલા માટે આ બધું થઈ રહ્યું છે. આપણે કોઈ ચીજમાં આપણે ખરાબ રીતે નથી જોવાનું અને બધા માટે આપણે વધારે શું કરવાનું છે? પ્રાર્થના કરવાની છે કે હે ભગવાન બધાને સદબુદ્ધિ આપે, જે કાંઈ પણ માયાના પ્રભાવ હેઠળ કરે છે એ માયા પણ એના ઉપર ઓછો પ્રભાવ કરે અને જે કાંઈ પણ ખોટું થઈ રહ્યું છે એ લોકોના હિસાબે કે બીજા લોકોના હિસાબે બધું સરસ રીતે બેલેન્સમાં આવી જાય અને જે કાંઈ પણ દુઃખી થયેલા છે એ બધી આત્માઓને બી શાંતિ મળે અને તૃપ્તિ મળે. આના સિવાય આપણે આગળ બીજું કંઈ કરી શકતા નથી પ્રાર્થના સિવાય. પણ આપણે શું છે ન્યાયાધીશ તરીકે નથી બની જવાનું, કારણ કે ભગવાને શું કીધું કે બધામાં જે ન્યાય તરીકે અથવા જે દંડ તરીકે છે એ પણ હું પોતે જ છું. એટલે કે બધું એમના હિસાબે જ બધું પ્રમાણે ચાલે છે. આપણે કોઈ એમ જજમેન્ટ તરીકે નથી આપી શકવાના કે ભાઈ આ સાચું આ ખોટું, આ બરાબર આ નથી બરાબર, આ ખાસ ઓલી સારી રીતે થાય છે આ ક્રૂર રીતે થાય છે, એવી રીતે કોઈ આપણે જજમેન્ટ, કારણ કે આપણે કોણ છીએ ન્યાય બનવા વાળા, આપણે કોણ છીએ દંડ આપવા વાળા અથવા આપણે કોણ આપણે કોઈને સારી રીતે એવી રીતે કરવા વાળા છીએ? આપણે કાંઈ નથી કરવા વાળા, આપણે કોઈ જાતના કાંઈ નથી. આપણે કોઈ કરી શકતા હોઈએ તો ખાલી પ્રાર્થના સિવાય બીજું કાંઈ કરી શકતા નથી. અને બીજું ચીજ જો આપણે કરી શકતા હોઈએ તો આપણા ઉદ્ધાર માટે ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ બસ. એના સિવાય બીજું આપણા હાથમાં કોઈ ચીજ કરવા માટેનું છે જ નહીં. તો આ રીતે આપણે પણ ભગવાનનું ચિંતન આવી રીતે કરી શકીએ છીએ. તો અહીં આપણે 3 વિભાગ કમ્પ્લીટ કરેલા છે. આજે આપણી પાસે સમય બી છે થોડો વધારે, તો બીજું કાંઈ બી ડિસ્કશન કરવું હોય તો આપણે કરી શકીએ છીએ અને પછી આપણે માળા બી લેશું. આપણે ગઈકાલે હું આપની સાથે માળામાં નહોતા જોડાઈ શક્યો, તે બદલ ક્ષમા ચાહું છું. હરે કૃષ્ણ. કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. પેલા આપણે ગઈકાલે સોયની માતાજી આપનું કંઈક હતું મંતવ્ય, બધું આપણે વ્યક્ત કરી દીધું હતું બધા સામે, બરાબર? સાધના ચાર્ટને લઈને. હા પ્રભુજી, હરે કૃષ્ણ. થઈ ગયું હતું ડિસ્કસ, સાધના ચાર્ટનું કરીને પછી માળા બી બધાએ કરી હતી ભેગા થઈ. અરે વાહ, બહુ સરસ, ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. પ્રભુજી, હા માતા. આપને કહ્યું ને હું છળ કપટ કરનારામાં દૂત પણ છું અને પ્રેમનો દેવ કામદેવ છું. એ નેગેટિવ રીતે કોઈ આપણને પૂછે કે તમે કહો છો કે કૃષ્ણ ભગવાન આ બધામાં છે, તો હજુ ફરી એક્સપ્લેન કરો ને, હજુ એટલું ખબર નથી પડી. સારું થયું માતાજી આપણે આ પ્રશ્ન કર્યો, હું એક્સપેક્ટ કરતો હતો જ આના રિલેટેડ પ્રશ્ન. સૌ પ્રથમ આપનું છળ કપટમાં ધ્રુત છું એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે આનો છે ને સીધો મિનિંગ આપણે જો લેવા જઈએ ને તો એમાં આપણને લાગે કે ભાઈ જુગારમાં બી ભગવાન શ્રી કૃષ્ણ છે. દેટ મીન્સ કે જયારે આપણે મહાભારતનું આપણે યુદ્ધ પહેલા જે આપણે ધ્રુત ક્રીડા ને બધું હતું એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ હશે શું? તો આપણે એ રીતે લઈ શકીએ કે જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું આપણે એપરન્ટલી લેવાનું છે. હા, હવે આપણે જોઈએ કે ભાઈ આપણે જયારે પેલા આપણે એ જે ફેક્ટ એકચ્યુઅલ જે થઈ ને એ સિચ્યુએશન ઉપર લઈએ, પછી આપણે પ્રેક્ટિકલ સિચ્યુએશન ઉપર આવીએ. કારણ કે બધાનો પ્રશ્ન ત્યાંથી જ ઉભો થાય કે ત્યારે જુગાર રમાડતા હતા ત્યારે કેમ ભગવાન શ્રી કૃષ્ણ એવી રીતે એમ નહીં કર્યું હશે ને થયું હશે ને બધું. તો હવે છે ને આપણે જયારે પાંડવ લોકો જયારે જુગાર રમવા જાય છે ત્યારે એ લોકો છે ને ભગવાન શ્રી કૃષ્ણની અનુમતિ બી નથી લેતા, ભગવાન શ્રી કૃષ્ણ પાસે પરવાનગી બી નથી લેતા. અને પાંડવ લોકો શું છે, જે પ્રમાણે એ લોકોને ઇન્વિટેશન અને આમંત્રણ મળે છે અને જેમ ક્ષત્રિય લોકોએ સ્વીકારવું જોઈએ ધ્રુત ક્રીડાનું આમંત્રણ, જે પ્રમાણે ટાઈમમાં પરંપરા ને બધી ચાલતી હતી પ્રમાણે. બધાને મ્યુટ કરી દઉં છું, થોડો બેકગ્રાઉન્ડ અવાજ બહુ આવે છે. પ્લીઝ આપ સર્વે બી બધાને મ્યુટ રાખજો જેથી કરીને બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. તો એ પ્રમાણે ત્યારે જે પરંપરા ચાલતી હતી, ક્ષત્રિય ધર્મ હતો કે ભાઈ ધ્રુતનું અથવા તો યુદ્ધનું જ્યારે બી ઇન્વિટેશન આમંત્રણ મળે ત્યારે એ લોકો એને નકારી ન શકે, નહીં તો એના ક્ષત્રિય યુદ્ધના વિરુદ્ધમાં કહેવાય.
એટલે આ લોકો એ આમંત્રણને સ્વીકારે છે અને ત્યાં પછી છળ કપટ ને બધું થવાનું હોય છે, એ લોકો એનાથી અજાણ હોય છે. પણ ત્યાં ગયા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ તો ત્રિકાળ જ્ઞાની હતા, બધું જાણતા હતા, પણ પોતાની પાસે જ્યાં સુધી કોઈ ન આવે, અનુમતિ ન માગે, પરવાનગી ન માગે, તો એમાં કોઈ દખલગીરી તો કરતા નથી. ભગવાન શ્રી કૃષ્ણે શું કીધેલું છે આપણને? આપણે આ ભગવદ્ ગીતામાં, બધામાં હું સાક્ષી તરીકે બેઠો છું અને સાક્ષી તરીકે જોઉં છું. જ્યાં સુધી મારી પાસે કોઈ પરવાનગી અને અનુમતિ લેવા નથી આવતું, મારી શરણાગતિ નથી લેતા, ત્યાં સુધી હું કઈ વચ્ચે બોલતો નથી. એટલે કે પાંડવ લોકો જ્યારે ધ્રુવ ક્રીડા રમવા વયા જાય છે અને પછી ત્યાં જે પ્રમાણે બધું છળ કપટ ને બધું જે થાય છે એના એ લોકો શિકાર થાય છે અને એ પ્રમાણે બધું જે આપણી સામે થયું બધું આપણે જાણીએ છીએ. હવે માની લ્યો આપણે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું? છળ કપટમાં બી ધ્રુવ હું છું. માની લ્યો આપણે કે ભાઈ પાંડવ લોકો ત્યારે પરવાનગી લેવા ગયા હોત તો સૌ પ્રથમ તો પહેલા ભગવાન શ્રી કૃષ્ણ પરવાનગી ન આપત, અને માની લો પરવાનગી આપી બી દેત અને આ લોકો વયા બી જાત, તો પછી શું છે, એ લોકો ભગવાન શ્રી કૃષ્ણના શરણાગતિ લઈને, એમની સુરક્ષા કવચ લઈને એ લોકો ત્યાં રમવા ગયા છે. અને ત્યાં પછી જો એવી કોઈ કૂળ કપટ કે એવી રીતે કોઈ નીતિ થાય એના આદેશમાં, તો એના છત્ર છાયાના અંડરમાં છે. તો ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ એનો પોતાનો રોલ ભજવત અથવા પોતાનો જે રીતે ભજવવાનું હોય એ પ્રમાણે પાંડવોની રક્ષા કરત, એ લોકોને સુરક્ષિત કરત અને એ લોકોને એમાંથી બહાર કાઢત. હવે કહેશું કે આ કેવી રીતે એમ થયું? તો હવે એ જ દ્રષ્ટાંતે આપણે એ જ સભાને આપણે કન્ટિન્યુ રાખીએ. જ્યારે દ્રૌપદીનો વસ્ત્રાહરણની આપણે કોશિશ કરવામાં આવે છે, ત્યારે પહેલા એ ભીષ્મ પિતામહને યાદ કરે છે, ગુરુ દ્રોણને યાદ કરે છે, કૃપાચાર્યને યાદ કરે છે, પણ કોઈ એને ત્યારે મદદ કરવા આવતું નથી. પછી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે અને એની શરણાગતિ લઈને એને આપણે આજીજી કરે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાં મોજૂદ નહોતા, તેમ છતાં બી એમનું પૂરેપૂરું રક્ષણ કરે છે અને એમના જે બાકી બધા જે ખોટા પ્રયત્નો હતા એમાંથી બચાવે છે. તો હવે આ જ ચીજ માની લો, હવે આપણે પાછું ધ્રુવ ક્રીડા ઉપર આવીએ. જો પાંડવ લોકો ત્યારે અનુમતિ લઈને ગયા હોત તો એના શરણાગતિ હેઠળ આવી ગયા હોત, અથવા તો એ ટાઈમમાં પણ જો કાંઈ એવું ખોટું થવાનું છે, શકુની અને દ્રોણ દુર્યોધન કરી જવા રહી ગયા હતા, તો ભગવાન શ્રી કૃષ્ણને પ્રોટેક્શન મળત અને એમાંથી પણ એને બચાવત. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું? બધા છળ કપટમાં ધ્રુવ હું છું. હોઈ શકે ત્યારે શકુનીના પાસા ઉલટા પડત, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણમાં બધી શક્તિઓ ને બધું જે છે. અથવા તો હોઈ શકે કે ભાઈ એને ઈ પાસાને બીટ કરવા માટે યુધિષ્ઠિરના પાસા બી એવા પડત કે આખી બાળજી જે છે આખી પલટાઈ જાય. પણ એ રીતે થયું નહીં, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની આપણે અનુમતિ બી નહોતી લીધી અને એ લોકો એ ટાઈમમાં આપણને યાદ બી નહોતા કર્યા. જો એ ટાઈમમાં યાદ કર્યા હોત તો કદાચ ભગવાન શ્રી કૃષ્ણના ભક્તોને મદદ કરે છે, હોઈ શકે બધા પાસા બી ઉલટા પડત, અથવા તો આ સાઈડથી પાસા બી એને બીટ કરવા માટે એને હરાવી શકવાવાળા સવડા પાસા બી પડત. આ રીતે આપણે લઈ શકીએ કે ભાઈ એના દૂતને બી આપણે ભગવાન શ્રી કૃષ્ણની સામે કોઈ એને બીટ નથી કરી શકતું. પછી શકુની આવી જાય કે એનાથી બી મોટો કોઈ ત્રુટિ આવી જાય તો બી આ રીતે આપણે લઈ શકીએ. પેલો જે આપણો પ્રશ્ન હતો એ રીતે. હવે સોહિની માતાજીનો હેન્ડ રેસ છે, ક્યાં પૂછવું હોય તો પૂછી શકો, નહીં તો પછી બીજો પ્રશ્ન લેશું આપણે. હરે કૃષ્ણ પ્રભુજી, મારો પ્રશ્ન નતો, પણ જે માતાજીએ પ્રશ્ન પૂછ્યો કે છળ કપટ કરનારોમાં હું ધૂત છું, એવું શા માટે કૃષ્ણ ભગવાન કહે છે? તો મેં એક જગ્યાએ પણ એવું સાંભળ્યું હતું અને મારા સસરા પણ આવું કથા ને બધું જ કરે છે. તો એ મને આ વસ્તુ એક વખત એમને એવી રીતે સમજાઈ હતી. મેં એમને પૂછ્યું હતું કે પપ્પા આવું કેમ કે છે કૃષ્ણ ભગવાન? તો એમણે મને ખૂબ સીધી સાદી ભાષામાં એવું સમજાવ્યું હતું કે કૃષ્ણ ભગવાન એ સમયે અર્જુનને એવું સમજાવવા માંગે છે કે આપણે એવું સમજીએ છીએ કે સૌથી કપટીમાં કપટી જે કોઈ હોય તો શકુની હતો, અને આપણે અત્યારની વર્તમાનની વાત કરીએ તો જે ગુંડારાજ અત્યારે બહુ ચાલે છે, ડોન આપણે કહી શકીએ, કે એ લોકોને એવું લાગે કે મારાથી મોટી કપટી તો કોઈ હોય જ નહીં, હું ધારું એ રીતે દુનિયા ચલાવી શકું છું. પણ કૃષ્ણ ભગવાન તો એમને પણ ચેતવણી આપે છે કે ભાઈ તું અભિમાન ના કરીશ, તારા કરતા જો હું છળકપટ કરવામાં ઉતરીશ તો તને પણ હરાઈ કાઢીશ. એટલે કે દરેકનું અભિમાન એ ઉતારે છે કે ભાઈ સુંદરતામાં તો હું છું સર્વોપરી, પણ જો તું છળકપટ કરીશ તો એમાં પણ હું જ તારાથી ઉપર છું. એટલે એમણે મને આ રીતે સાદી ભાષામાં સમજાવ્યું હતું. બરાબર છે. આપણે પણ અત્યારે જે સમજાય કહેવાનો તાત્પર્ય એ જ છે કે જ્યારે જો ભગવાન શ્રી કૃષ્ણની રીતે યાદ કર્યા હોત ને બધું કર્યું હોત તો ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ રીતે હોઈ શકે, શકુનીના પાસા બધા ફેલ કરી દે, અથવા તો એવી રીતે અહીંયા પાસા પડે કે ભાઈ એના પાસા બધા ઉલટા પડે. આ રીતે બી આપણે કે એના ભગવાન શ્રી કૃષ્ણ કોઈ બીટ નથી કરી શકવાનું, ગમે તેવું કોઈ એની સામે આવી જાય. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મોટામાં મોટો જો ધ્રુતિ હોય તો એને પણ હું પરાસ્ત કરવાની ક્ષમતા મારામાં છે. આ રીતે
હવે જે બીજો આપનો પ્રશ્ન હતો કે ભાઈ કામદેવમાં અથવા ઉત્પત્તિમાં કામદેવ હું છું, મારા ખ્યાલથી ઈ જ હતો ને, એના રિલેટેડ જ હતો ને જયશ્રી માતાજી આપનો પ્રશ્ન? હા હા હા, તો એમાં આપ શું સમજવા માંગો છો? એમ શું છે નહીં, એમાં? એટલે આપણને કોઈ એવું પૂછે કે તમે આ કૃષ્ણના વિશે જાણો છો કે પૂજો છો કે ગમે તે, તો એ લોકો આ વસ્તુ આપણને નેગેટિવ રીતે પૂછે તો આપણે એને શું કેવી રીતે એક્સપ્લેન કરીએ, જેવું આ હવે ટ્રુથ ને એનું છળકપટનું પરફેક્ટ સમજ પડી જોઈએ. ઓકે, હા, તો હવે છે ને આ રીતે બી આને બી નેગેટિવ રીતે ઘણા લોકો એવી પૂછી શકે છે, અને પર્ટિક્યુલરલી આજના કલયુગમાં છે ને એવી ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે, અને ઘણા બધા દેશોમાં તો એ બધી આખી પ્રવૃત્તિઓ છે ને બહુ મોટી લીગલાઇઝ બી છે, અને ગવર્મેન્ટને બી એના બધામાંથી બહુ મોટો સોર્સિસ અને રેવન્યુ બી મળે છે આપણે. તો આના સંદર્ભમાં છે ને આપણે એટલું જાણવાનું છે કે ભાઈ માની લો જે લોકો બી આવી પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થયેલા હોય છે, એ એક તો શું છે એની ત્રિગુણી માયાના હિસાબે, એના કોઈક એવા પાછલા જન્મોના જે કર્મ હશે એ પ્રમાણે, કારણ કે કોઈને બી છે ને ઈચ્છાએ સ્વેચ્છાએ આવી પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થવાનું ન હોય. એક તો શું જે લોકો આપણે જાતીય લોકો આમાં હવે એવું કોઈ નથી કે ખાલી સ્ત્રી જાતિઓ જ આવામાં ધંધામાં એમાં ઇન્વોલ્વ થાય છે. ઘણા લોકો હવે પુરુષ જાતિઓને બધામાં આવવામાં ઇન્વોલ્વ થઈ ગયા છે. બધી રીતે ઘણી બધી આવી આ બધી એક્ટિવિટીઓ ચાલે છે આપણે. તો એક તો શું છે કે પોતાની સ્વેચ્છામાં એ રીતે ઇન્વોલ્વ ન થયા હોય, પોતાને કંઈક ને કંઈક એવી મજબૂરી હોય અથવા તો એમના કોઈક એવા કર્મ હોય કે જેના દ્વારા એ લોકો આ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થવું પડતું હોય, અથવા તો એવી કોઈ માયાના હેઠળમાં એ લોકો આવી પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થવું પડતું હોય. હવે એને આપણે એવી રીતે સેન્સમાં લેવાનું છે કે ભાઈ સૌ પ્રથમ તો જે લોકો એવા પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ થયા છે એ બધી એવી આત્માઓ છે કે જેને આવી રીતે કોઈક ને કોઈક પીડા એને ભોગવવાની છે, એટલા માટે એ લોકો એમાં પ્રવૃત્ત થયા છે. એટલે એ રીતે આપણે લઈ શકીએ. અને બીજી રીતે એ આપણે લઈ શકીએ કે ભાઈ આપણે આપણા ઉપર કેવી રીતે આપણે એપ્લાય ન થાય એ જોવાનું, કે ભાઈ આપણે શું છે આપણે એવી બધી પ્રવૃત્તિઓથી દૂર રહેવાનું છે. અને એ પ્રવૃત્તિથી આપણે દૂર રહીને આપણે એમાં પણ છે ને આપણે પણ પોતે, જેમ કે આપણે બધા અત્યારે ગ્રહસ્થ છીએ, તો ગ્રહસ્થ થઈને બી આપણને ડેફિનેટલી એ બધી ચીજોમાં એક અમુક મર્યાદા હોય, અમુક લિમિટેશન હોય, અમુક ટાઈમ હોય કે જેમાં એ બધી ચીજ એક્ટિવિટી અલાઉ ન હોય, અને અમુક ઉંમર પછી બી છે ને એ બધી ચીજો અલાઉ ન હોય આપણને. તો એમાંથી પણ આપણને છે ને પોતાને આપણી જાતને વંચિત રાખવાના છે, અને એમાં આપણે નથી પડી જવાનું. નહીં તો પછી શું છે એ એક્ટિવિટીમાં, અને જે લોકો પોતાના ઇન્દ્રિય સુખ અને શરીર સુખ માટે ભોગ વિલાસમાં જે પડ્યા રહીએ છીએ, એજ લિમિટ બી નથી રાખતા, અને ઘણા સમયનો બી લોકો એનો નથી માનતા, અને એ રીતે પ્રવૃત્ત થયેલા હોય છે. તો જે લોકો પ્રોફેશનલી એવી એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થયા છે, અને જે લોકો ગ્રહસ્થ બી આ રીતે એક્ટિવિટીમાં પોતાના ઉપર સંયમ નથી જાળવી શકતા, એ બે વચ્ચે છે ને કોઈ તફાવત નથી રહી શકતો. આપણે કહી શકીએ એ લોકો પણ એના જ જેવા થઈ ગયા આપણને. આજે એને ઘર બેઠા એ પ્રમાણે મળતું હોય તો એનો મતલબ એમ નથી કે એનો દુરુપયોગ કરવાનો. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ એ કામદેવમાં પ્રજોપતિમાં બી કામદેવ હું છું. એટલે કે એ જે આપણી જે ઈચ્છા છે એને આપણે આવી રીતે નેગેટિવ તરીકે યુઝ નથી કરવાની, પણ આપણે જો એને આપણે કૃષ્ણમય ભાવનામૃત તરીકે યુઝ કરીએ, આપણે જે આપણું જે સંતાન થવાની આપણે પ્રાપ્તિ માટે આપણે ઈચ્છા માટે કરીએ આપણે, અને એ જે સંતાન આપણને પ્રાપ્ત થાય એ પણ ભગવાન શ્રી કૃષ્ણની કૃપા દ્વારા જ, એ સંતાનને પણ જો આપણે કૃષ્ણમય ભાવનામૃત પરથી આપણે એને વાળીએ અને એના તરફ એને જ્ઞાન આપીએ, તો એ જે આપણે જે કામદેવ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું જ છું, તો એ આપણે સરસ રીતે આપણે એનો ઉપયોગ કર્યો કહેવાય. પણ જો આપણે એને આવી રીતે ઉપયોગ કરીએ તો એ પણ આપણે નેગેટિવ સેન્સમાં લીધું કહેવાય. એટલે કે બે રીતે આપણે બચવાનું છે. આપણને પોતાને બી આપણે ઇન્દ્રિય સંયમ અને ઇન્દ્રિયો પર કાબુ મેળવવાનું છે એવી રીતે, અમુક ટાઈમમાં અને અમુક ઉંમર પછી ટોટલી રીતે. અને જે બીજા લોકો એને પ્રોફેશનલી જે આવી રીતે કરે છે, તો એના માટે આપણે પ્રાર્થના કરવાની છે કે જે સંજોગો, જે પરિસ્થિતિ, એના લીધે એને જે વ્યવસાય ચૂઝ કર્યો છે એમાંથી ભગવાન શ્રી કૃષ્ણ એને મુક્તિ અપાવે, અથવા તો જેના આવા કોઈ જૂના કર્મો હશે એ કર્મોમાંથી એને ભગવાન શ્રી કૃષ્ણ મુક્તિ અપાવે, એવી ટાઈપની આપણે પ્રાર્થના કરવાની છે. અને એમાંથી જેટલી જલ્દી એને મુક્તિ મળી શકે એ સારું. આના સંદર્ભમાં મારા ખ્યાલથી પાર્થ પ્રભુજીને કંઈક એવું લાગે છે, એટલા માટે એમનો હેન્ડ રેઇઝ છે, જે આપ કહી શકો છો. હરે કૃષ્ણ પ્રભુ. હા, હરે એટલે કૃષ્ણ. હું જે થોડું આમાં સમજ્યો, મેં એક ભાવાર્થ વાંચ્યો હતો કે પ્રજોત્પત્તિ ઈચ્છનારામાં હું કામદેવ છું. બરાબર, એટલે કે એ જે છે તો એ માત્ર એ મતલબ પ્રજા ઉત્પત્તિ માટે, એના માટે જ એનો ઉપયોગ કરે છે. મતલબ એના સિવાય પોતાના ઓલા માટે નથી કરતા, કે જે આપણે જે તમે વાત કરી કામ ક્રીડા અને બધું અલગ અલગ, એમ એવી રીતે નહીં. ખાલી પ્રજોત્પત્તિ, મતલબ જયારે એમને પોતાના સંતાનની જે ઋષિઓ જે આપણે જોતા, તો એ લોકો ઋષિ જે બધા હતા એ બધા આમ જોવા જાવ તો કોઈ બ્રહ્મચારી નતા.
હે ને ઋષિ બધા જે આખી ઋષિ પરંપરા હતી એ પત્ની સાથે ને એવી રીતે જ રહેતા, પણ એ પ્રજોત્પત્તિ માટે જ મતલબ તો એ જે છે એ પર્પસથી જે કરે છે એનું કામ સંભળાતું નથી પ્રભુજી. એટલે જે પ્રજોત્પત્તિ ઈચ્છનારામાં હું કામદેવ છું. એટલે આપણી જે ઋષિ પરંપરા જે હતી એમાં પણ એવું હતું કે ઋષિઓ જે બધા હતા એ ગ્રસ્ત જીવન જ આમ તો જીવતા હતા ને, મતલબ કોઈ બ્રહ્મચારી કે એવી રીતે નતા, પત્ની સાથે અને એવી રીતે જ રહેતા ગુરુકુળમાં. પણ એ સંસર્ગ જયારે કરતા તો માત્ર પ્રજોત્પત્તિ માટે જ કરતા એમ. તો એટલે એમ કે જે પ્રજોત્પત્તિ માટે જે છે એમાં હું કામદેવ છું, એવું પણ મેં ક્યાંક ભાવાર્થમાં વાંચ્યું હતું, સાંભળ્યું હતું. તો કદાચ એ પણ થોડું રેલેવન્ટ હોઈ શકે. હા હા, અને પ્રભુજી, આપણે જે પ્રભુજી કીધું એ એમાં પણ એકદમ એવું પણ બરાબર હોય. હા, હરે કૃષ્ણ પ્રભુજી. એમાં એવું પણ છે કે કામદેવ છું એનો અર્થ કે વાસના નહીં. જી સ્ત્રી અને પુરુષ અત્યારની સમયમાં પણ જનરેશનમાં જે પતિ અને પત્ની છે એ વાસનાથી સંભોગ કરે એમાં કામદેવની વાત નથી થઈ, પણ એક આદર્શ પુત્રની પ્રાપ્તિ માટે જે સંભોગ થાય એમાં જે કામદેવ છે જી એ કૃષ્ણ ભગવાન છે એ રીતે કે છે. કોઈ પાપ ક્રિયા માટે કે રાઈટ. પોતાના સુખ માટે, પોતાના આનંદ માટે કરો છો એમાં કામદેવની વાત નથી થઈ. હા, એટલે આ રીતે પ્રજોત્પત્તિ માટે ખાસ એમ પ્રજોત્પત્તિ. આદર્શ પુત્રની પ્રાપ્તિ માટે આપણે જી જે કરીએ જી એને કૃષ્ણ ભગવાન વર્ણવે છે કે એમાં કામદેવ છું, નહીં કે રસ્તે રખડતા કોઈની રાઈટ. માટેની વાત છે. જી એટલે એક્ઝેક્ટલી, એ મેં પણ આવું જ રીતે હા માતાજી, ભાવાર્થમાં એ જ છે. એ જ છે, બરોબર છે. તો એ હા. ચીજ આપણે બી લીધી કે ભાઈ આપણે જયારે પુત્ર પ્રાપ્તિ થાય ત્યારે એને કૃષ્ણ ભાવના મૃતમાં આપણે એને વાળવાનો છે. એ રીતે. ધન્યવાદ પ્રભુજી. સારા પ્રશ્ન હતા, સારું ડિસ્કશન થયું, ડિબેટ થયું. આપણે બીજા કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ પ્રભુજી. હા કિરીટ પ્રભુજી. પ્રભુજી, એમાં પેલું ધૂર્ત વાળું છે, એમાં જે પેલું ભગવાન કહે છે ને કે ધર્મના કલ્યાણ માટે અધર્મનો અધર્મથી નાશ કરવો એ ધર્મ છે. તો પેલું દુર્યોધનનો જે વધ કરવામાં આવે તે વખત ભીમ વધ કરે ત્યારે બલરામજી જોડે એમને ઝઘડો થાય છે ને, એવું કંઈક હોય છે ને. હા, ત્યારે એ કહેવામાં આવે છે કે આ અધર્મ કરે છે એટલે આવું કરવામાં આવે. ત્યારે એ બી હોઈ શકે ને પ્રભુજી, કે વિચાર જે ધૂર્ત તરીકે મીન્સ ધર્મને બચાવવા માટે આવું કરવું પડે એમ. હા, ડેફિનેટલી એમાં બી આપણે જયારે થોડું ઘણું જે મર્યાદા હોય છે, જે ગદા યુદ્ધ થાય એનું ઉલ્લંઘન કરે છે ભીમ, અને ત્યારે પછી બલરામજી થોડા ઉત્તેજિત થઈ જાય છે અને ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને રોકે છે. એ વાત આપની બરાબર છે, આવે છે એમાં બી. ધન્યવાદ. હરે કૃષ્ણ. પુણ્ય માતાજી, આપનો હેન્ડ રહે છે, કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, આપણે ભગવદ ગીતામાં કેવું છે, ભગવદ ગીતામાં એવું લખેલું છે કે જે વીર્ય બને છે એ લોહી વીર્ય બને છે. એ માતાજી, આપનો કે ઇકો આવે છે, સમજાતું નથી બરાબર. સમજાતું નથી, બહુ ઇકો પડે છે, પડઘા પડે છે આપના અવાજ. ના, નથી આવતો અવાજ ક્લિયર. આપનો અવાજ થોડો માતાજી કટ થાય છે, નેટવર્ક નો ઇશ્યુ છે. હા હા, એવું તો ચેટમાં આપ લખી શકો છો જો નેટવર્ક. હરે કૃષ્ણ પ્રભુજી, હું બોલું? હા પુણ્ય માતાજી, આપ બોલી શકો છો, આપનો હેન્ડ રેઝ છે. હમણાં આગળનો જે ક્વેશ્ચન લીધો કે સંતાનોને કૃષ્ણ ભાવનામૃત તરફ વાળવાના, બધાને એ વસ્તુનું જ્ઞાન છે. હું બધાને વિનંતી કરીશ કે તમારા સહકુટુંબમાં કે તમારા પરિવારમાં, મિત્રોમાં, સર્કલમાં તમારા બધાના સંતાનોને આ ઇસ્કોનના ગ્રુપમાં જોડાવા માટે વિનંતી કરે. આપણા ચિલ્ડ્રન્સ ગ્રુપનું થોડુંક બ્રોડ કરે વધારે, કે આપણે સંતાનોને જન્મ આપ્યો છે તો હવે એમની ભાવનામૃતમાં લાગે. અને મોબાઈલ ને હમણાં ઓનલાઈન ને આ બધામાં થોડાક છોકરાઓ નથી કરતા, પણ વધારે સારું રહેશે કે તમે સમજાઈને એમને લાઈનમાં ઇસ્કોનમાં આપણને જોઈન કરે. મારી નમ્ર વિનંતી છે સર્વને. ધન્યવાદ માતાજી. પાર્થ પ્રભુજી, આપના કામનું છે આ. હરે કૃષ્ણ પ્રભુ, આવ્યો મારો અવાજ? હા ક્લિયર આવે? હા, હવે ક્લિયર આવે છે. હા, ભગવદ ગીતામાં મેં વાંચેલું હતું ને 16માં કે 15માં અધ્યાય, તે કે લોહીનું વીર્ય બને છે અને વીર્ય ખાઈ છે એ આપણે લોહી બને, લોહીનું વીર્ય બને. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે 4 વાગ્યા પછી પ્રજનન પ્રક્રિયા નહીં કરવા. પ્રજનન પ્રક્રિયા જે હાથું હોય, પવિત્ર હોય, ઋષિ મુનિ કરતા હતા, પણ ઋષિ મુનિ કેમ કે 4 વાગ્યા પછી બ્રહ્મ સમય થઈ જાય, કે એને સારા સંસ્કાર મળે, સારું ચિંતન મળે,
એટલે માટે કરતા હતા કે નહીં ખરાબી માટે, એમ ભગવદ્ ગીતામાં એવું લખેલું છે. તે વાત સાચી છે ને? હા માતાજી, હોઈ શકે. આપણે આપ કઈ ભગવદ ગીતા વાંચ્યું છે? નહીં, હું પણ મેરિડ છું. કે મારે આપણે શિવાજી છે, સ્વામિનારાયણ વિવેકાનંદ છે, એવો એક પુત્ર પ્રાપ્તિ થાય એવી મારી એક ઈચ્છા છે. કે ભગવદ્ ગીતા વાંચી તો કે મારે એક આવો પુત્ર જોઈએ છે કે ઝંખના કરું કે સ્વામિનારાયણ વિવેકાનંદ છે, છત્રપતિ શિવાજી છે, સુભાષચંદ્ર બોઝ છે, ગાંધી બાપુ છે. ગાંધી બાપુ આપણે આખા ઇન્ડિયામાં ભારતમાં એક એની નોટ છપાણી તો એને એવું શું કર્યું કે આખા એ ભારતમાં ઈ પ્રસાદ થઈ ગયા કે ભગવાનની જેમ ઈ પૂજાવા માંડ્યા. એમ કે મારે એક ઈચ્છા છે કે આવો પુત્ર જોઈએ એમ. બરોબર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, ધન્યવાદ શેરિંગ માટે. તો હવે કોઈ પ્રશ્ન હોય તો આપણે માળા કરી લઈએ. માતાજી, આપ શરૂઆત કરી શકો છો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ હું નિત્યાનંદ શ્રી હરે અદ્વૈત ગદાધર શ્રી વાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે. હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ હરે. હરે કૃષ્ણ હરે રામ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ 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 રામ હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે રામ હરે હરે કૃષ્ણ હરે હરે રામ હરે હરે કૃષ્ણ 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 કૃષ્ણ કૃષ્ણ